મારું નામ રમેશ શાહ છે. અહીં સત્યાગ્રહ છાવડીમાં અમે આ પ્લાન્ટ 2 મહિના પહેલાં લગાવ્યો છે અને હું માનું છું આપણા દેશમાં આટલી બધી સૂર્યશક્તિ છે તો એનો ઉપયોગ આ રીતે સોલાર પાવર વાપરીને કરવો જોઈએ અને મેક્સિમમ બને એટલી વીજળી પેદા થાય તો દેશને બી ઘણો ફાયદો થાય, ઇન્ડિવિજ્યુઅલ અમને લોકોને બી ઘણો ફાયદો થાય અને વીજળીના બિલમાં બી ખાસો ફેર પડે. ગ્રેસ રિન્યુએબલ એનર્જી પાસેથી મેં ફિટ કરાવ્યો છે.